સમાચારના પ્રાયોજક છે બ્યુટી ઝોન ફર્સ્ટ ફ્લોર બિઝનેસ વર્લ્ડ શોપિંગ સેન્ટર જલારામ મંદિર કે સામને ડીસા બ્યુટી ઝોન રખે આપકો હિટ એન્ડ ફિટ લાખણી ખાતેના ખરીદ કેન્દ્ર પર ટપકાવાળી મગફળીની ખરીદી બંધ કરાતા વિફરેલા ખેડૂતોએ મગફળી ભરેલા વાહનોનો મામલતદાર કચેરી આગળ ખડકલો કરી દઈ ઠાલવ્યો રોષ. જોકે લાખણીના મામલતદાર અને દિયોદરના ધારાસભ્યની મધ્યસ્થી બાદ મામલો માંડ થાળે પડતા હશકારો. ફરી મોસમના બદલાયેલા મિજાજ વચ્ચે બનાસકાંઠામાં ઋતુજન્ય બીમારીઓમાં ધરખમ વધારો. છેલ્લા એક સપ્તાહમાં એકલી પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં જ ઋતુજન્ય બીમારીઓના 5,000થી વધુ કેસ નોંધાયા હોવાનો સિવિલ સર્જનો સ્વીકાર. પાલનપુર ખાતે ડીસા હાઈવે પર હિટ એન્ડ રનની વધુ એક ઘટનામાં બાઇક ટેન્કર સાથે અથડાયા બાદ ટેન્કર નીચે આવી ગયેલા બાઇક સવાર ઇસમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત. બાઇક ચાલકને પણ થઈ ગંભીર ઈજાઓ. ડીસાનું એરપોર્ટ શોભાના ગાંઠિયા જેવું હોય વ્યવસાય અર્થે મુંબઈ કે સુરત તરફ જવા આવવામાં વેપારીઓના સમયનો થાય છે વ્યર્થ વેડફાટ. ડીસા એરપોર્ટને ધમધમતું કરવામાં નેતાગીરીની નિષ્ફળતા સામે વેપારીઓમાં ભારે નારાજગી. હવે જોઈએ સમાચાર વિગતવાર. બનાસકાંઠાના લાખણી ખાતેના ખરીદ કેન્દ્ર પર નાફેડ દ્વારા ટપકાવાળી મગફળીની ખરીદી બંધ કરી દેવાતા વિફરેલા ખેડૂતોએ ગત બુધવારે તેમના મગફળી ભરેલા ટ્રેક્ટરો સાથે લાખણી ખાતેની મામલતદાર કચેરી ધસી જઈ ખરીદ કેન્દ્રના ફરજ પરના અધિકારીઓ અને કર્મચારીઓની મનમાની સામે ઉગ્ર રોષ ઠાલવી આકરા અભિગમની પ્રતિતિ કરાવી હતી. લાખણી ખાતેના ખરીદ કેન્દ્ર પર 4 મહિના સુધી ટેકાના ભાવે મગફળીની ખરીદી કરાયા બાદ છેલ્લા 4-5 દિવસથી ટપકાવાળી મગફળીની ખરીદી એકાએક બંધ કરી દેવાતા ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ ગઈ છે. આ મામલે લાખણી ખાતે કાર્યરત ખરીદ કેન્દ્રના ફરજ પરના અધિકારીઓ અને કર્મચારીઓની મનમાનીથી અકળાઈ ઉઠેલા ખેડૂતોએ ગત બુધવારે સાંજે તેમની મગફળી ભરેલા ટ્રેક્ટરો સાથે મામલતદાર કચેરી ધસી જઈ મામલતદાર કચેરી આગળ જ ટ્રેક્ટરોનો ખડકલો કરી દઈ ભારે રોષ ઠાલવ્યો હતો. ખેડૂતોએ તેમનો રોષ ઠાલવતા જણાવ્યું હતું કે લાખણી ખાતેના ખરીદ કેન્દ્ર પર 4 મહિનામાં 1200 નંબર સુધીના ખેડૂતોની મગફળીની ખરીદી કરાઈ ત્યાં સુધી સેમ્પલની કોઈ વાત વચ્ચે ના આવ્યા બાદ હવે લાલ અને કાળા ટપકાવાળી મગફળીના બહાને ખરીદી બંધ કરી નોંધણીમાં છેલ્લા ક્રમે રહેલા ખેડૂતોને જ અન્યાય કરાયો છે. 3 મહિના સુધી મગફળી પડી રહી હોય ટીપકી પડી છે અને આ માટે ખરીદ કેન્દ્રની ઢીલી નીતિ જ જવાબદાર છે. ખેડૂતોને તો વગર વાંકે જ તંત્રની આવી નીતિ અને ઢીલાસની સજા ભોગવવાનો વારો આવ્યો છે તેવું જણાવી પીડિત ખેડૂતોએ ભારે રોષ ઠાલવ્યો હતો. આમાં હવે કેવું છે, 3 મહિના પહેલાની આ મગફળીની અમે નોંધણી કરાયેલ છે. 3 મહિને અમારો આજે નંબર આવ્યો એટલે પહેલાં જે મગફળી ખરીદણી એ બધી ગમે એવી કાળી ટપકીવાળી એ ચાલી બધી ચાલી. હવે આ 30 તારીખ પછીનું સરકારના નાફેડના અધિકારીઓ એમ કહેશે કે ખેડૂતની કાળી ટપકીવાળી મગફળી અમારાથી લેવરાય એમ નથી તો 3 મહિનાનો માલ પડ્યો છે. જો સરકારને ઝડપી લેવાની હતી 3 મહિના અમારો માલ પડ્યો રહ્યો એટલે કાળો થયો બરાબર છે અને ઘટ પડી. અત્યારે હવે આ માલ અમારે મૂકવો તો મૂક્યો કયો, બીજા નંબરમાં જે પહેલાં લેવરાણી એ ટપકીવાળી જ છે. એમાં એવું નથી કે ટપકી વગરનો માલ છે. બીજા નંબરમાં 3 મહિના પડ્યો રહ્યો એટલે તેલબિયા વસ્તુ છે અને કંઈક કાળી ટપકી થવાની જ છે બરાબર છે. જો અમને તો યોગ્ય માર્ગદર્શન આપી સરકાર અમારો માલ ગમે એ ભોગી લે નકે અમારે આજે આપઘાત કરવાનો નંબર છે. કારણ કે આ માર્કેટમાં આ મગફળીને કોઈ આપવાનું જ નથી નકે અમે તાલુકા કે સરકારના મામલતદારમાં ગમે તો મગફળી ઢગાળી નાખો. સરકારને જે કરવું એ કરી શકે છે. તમારા ટોલા કેટલા દિવસથી પડ્યા છે? 30 તારીખથી સતત પડ્યા છે. લાખણી વિસ્તારમાં તો મગફળીની ખરીદી જ બહુ લેટતી બરાબર છે. જે ધારતા હતા રોજ સરકારના કેવા પ્રમાણે જો 100-100 ટોલાની અમારી રોજની ખરીદી થી હોત ને તો આ રીતે અમારો ખેડૂતનો માલ વચમાં રજળોતના લોહી પસીનાનો માલ છે બરાબર છે. સરકારે ખોટી આવી જાહેરાત તો કઈ રીતે કરી? આંદોલન કરીશું, અમારો માલ અમે વેડફી નાખીશું, હળગાઈ મારીશું, બાકી લેવી જ પડશે.
હા, અમારો માલ જો કોઈ કચરાવાળો હોય કે માટીવાળો હોય તો ના લે, પણ અમારો માલ સોના જેવો છે, એમાં લાલ ટપકી તો આ 2-3 મહિના થવા આવ્યા. સરકારને આવી રીતની ખરીદી કરવી હતી હળવા હળવા, તો અમને પહેલાં જાણ કરવી તમે બજારમાં બજારના ભાવે વેચી મારો, તો અત્યારે તો અમારા બજારના ભાવ 50% પણ મળી શકે તેમ નથી, તો ખેડૂતને તો બે દિવાળી બગડે એમ છે. આપણે સરકાર જે જાણ જે આ મોટા મોટા બોર્ડ ને મોટા મોટા પડદા લગાયા કે તમારે ખેડૂતની દિવાળીનો ટેકાના ભાવ, આ તો અમારી બે દિવાળીઓ પાછળની બગડે એમ છે. જો આ રીતે લેવાનું બંધ કરે અને ટીકીવાળી કરી અને આ કર્મચારીઓ બધા ટોલા 80% નહીં પણ 99% ટોલા પાછા મૂકે છે, 50 ટોલા બોલાવવામાં 1 જ ટોલો લે છે કદાચ, અને એમાંય ટીકીવાળી જ છે, કોઈ ટીકી વગરની છે જ નહીં. અને આગળ જો 1 નંબર 101માં શું, પણ 1 નંબરથી જો ટીકીવાળી સેમ્પલ ખોલે અને એમાં જો ટીકી ના નીકળે તો અમારો માલ ભલે કદી ના લે. મગફળી વેચવા આવેલા ખેડૂતોએ મામલતદાર સમક્ષ રજૂઆત કરી, જો મગફળીની ખરીદી માટે સરકાર યોગ્ય કાર્યવાહી ના કરે તો લગ્નની સિઝનના પગલે ખેડૂતોને મગફળી ખાનગી પેઢીમાં વેચવા સિવાય કોઈ વિકલ્પ બચ્યો નથી. મગફળી ખરીદવામાં નહીં આવે તો મગફળી મામલતદાર કચેરી આગળ જ મૂકી રાખી ના છૂટકે આપઘાત કરવાનો વારો આવશે તેવી ચીમકીના પગલે મામલતદારે પણ ખેડૂતોની વાત સાંભળી નાફેડના અધિકારીઓ સાથે ટેલિફોનિક વાત કરી, જિલ્લા પુરવઠા અધિકારી તેમજ ઉપલા અધિકારીઓના નિર્ણયને ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. ટેકાના ભાવે જે મગફળી ખરીદીનું સેન્ટર આપણું લાખણી એપીએમસી ખાતે ચાલુ છે, તેમાં આજે જે ખેડૂતો અત્રે આવેલ તે ખેડૂતોના જે રજૂઆત હતી એ રજૂઆત મુજબ આપણે નાફેડના જે પ્રતિનિધિ છે એમની જોડે આપણે વાત કરી છે, અને નાફેડના પ્રતિનિધિના જણાવ્યા પ્રમાણે જે એમાં માલ રિજેક્ટ થાય છે એના અનુસંધાને એ લોકો જિલ્લા આપણા ખેતીવાડી અધિકારી શ્રી અને જિલ્લા પુરવઠા અધિકારી શ્રીને પણ એ લોકો ધ્યાન દોરી રહ્યા છે. આખા લગભગ મોટાભાગના સેન્ટરો ઉપરનો આ પ્રશ્ન છે. જ્યાં વેરહાઉસીસમાં મગફળી પડી છે ત્યાં પણ આ માલ ત્યાંથી રિજેક્ટ થઈને આવે છે, એટલે ખેડૂતોનો જે માલ છે એ ખેડૂતોનો માલ સરકાર ખરીદવા માટે અમે તો અમારા પૂરતા પ્રયત્ન કરી રહ્યા છે. આખા જિલ્લા લેવલનો કે રાજ્ય લેવલનો પ્રશ્ન છે, એટલા માટે અમે અમારા જિલ્લા કક્ષાના અધિકારીશ્રીનું ધ્યાન દોર્યું છે, અને જિલ્લા કક્ષાએથી જે નિર્ણય આવશે તે પ્રમાણે અમે આગળની કાર્યવાહી કરશું. ખેડૂતોના આ પ્રદર્શન વખતે યોગાનુયોગ દિયોદરના ધારાસભ્ય પણ મામલતદાર કચેરીએ આવી પહોંચ્યા હતા અને તેમણે ખેડૂતોની રજૂઆત સાંભળી મામલતદાર સાથે વાત કરી ખેડૂતોના હિતમાં યોગ્ય કાર્યવાહી કરાવવાની ખાતરી આપી હતી. આજે લાખણી ખેડૂતોની જે મગફળી રિજેક્ટ કરવામાં આવ્યા છે, ખરેખર સરકારને નાફેડને કહીએ ને કોઈ પણ ભોગી મગફળીનો તો કરાવવો જ હોય, કારણ કે જે ખેડૂતોની મગફળીમાં ટપકી આવે છે કે કોઈ પણ વસ્તુ ખરાબ નીકળે એ સરકારે તોલવામાં લેટ કરી અને સરકારના ભોગે ખેડૂતોની મગફળી લોબાટ સમય ઉધી પડી રહી અને હવે ટપકી આવે એમ મહોલું કરાવી વાત બરાબર નથી. જ્યારે બજારમાં 800 રૂપિયાનો ભાવ ચાલતો હતો, પહેલેથી આવું કીધું હતું ખેડૂતો 800 રૂપિયા, હવે તો બજાર ભાવ પણ ઘટી ગયા છે અને સરકાર પણ ટપકી આવે ને ખેડૂતોમાં રિજેક્ટ કરી વાત બરાબર નથી. ખરેખર કોઈ પણ રીતે ભોગે આ મગફળી ખેડૂતોની સરકારને એનો નિકાલ કરવો જોઈએ. સાહેબ, આનો નિકાલ કરવા માટે તમે ક્યાંય રજૂઆત કરશો હવે ખેડૂતોના નિકાલ માટે? મેં ગઈકાલે નાગરિક પુરવઠાને પણ કીધું હતું, કલેક્ટરને પણ કીધું હતું, અને તમારા મામલતદારને દીધું, લાખણી મામલતદારને 2 વખત ફોન કર્યો, પણ મને એમનો જવાબ એવો મળ્યો હતો કે અમે નાફેડવાળા કરે છે, અમે આમાં નાફેડવાળાને કીધું છે કોઈ પણ ભોગી અમે આના મગફળી લેવાની તોલવાની કોશિશ કરવા રહ્યા છે, આ જે ટપકી ગાડે નાફેડ ગાડે છે. હવે પછી મારાથી જેટલી બનશે એટલી સરકારમાં રજૂઆત કરી એનો જેટલો થયેલો નિકાલ કરાવી રહી છે. કાલે ફેરભાવનો કલેક્ટરને મળી નહીં, પણ આનો જે નિકાલ થઈ કરવા રહેલી છે. નાફેડ દ્વારા સેમ્પલ પ્રમાણે જ મગફળીની ખરીદી કરાય છે, ત્યારે લાખણી ખાતેના ખરીદ કેન્દ્ર પર ફરજ બજાવતા નાફેડના ગ્રેડરના જણાવ્યા મુજબ માત્ર લાલ તેમજ કાળી ટીપકીવાળી મગફળી રિજેક્ટ થાય છે અને આગળથી આવી મગફળી પરત આવતી હોય ઉપરી અધિકારીઓના આદેશ મુજબ અમે આવી મગફળીની ખરીદી બંધ કરી છે. ઉલ્લેખનીય છે કે બુધવારે લાખણીની મામલતદાર કચેરી આગળ મગફળી ભરેલા ટ્રેક્ટર મૂકી આકરા અભિગમની પ્રતીતિ કરાવનાર ખેડૂતો છેવટે કંટાળીને તેમના ટ્રેક્ટરો માર્કેટ યાર્ડમાં લઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. બનાસકાંઠાના તાલેરા ખાતે આજે કોંગ્રેસે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી વર્તમાન ભાજપ સરકાર ખેડૂત વિરોધી હોવાનો આક્ષેપ કરી આવેદનપત્ર આપ્યું હતું.
લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ રાજકીય પક્ષો લોકોની મુશ્કેલીઓને વાચા આપી વિરોધ પ્રદર્શન કરી લોકોની સુખાકારી માટે મથામણ કરી રહ્યા છે. ત્યારે આજે ધાનેરા ખાતે પણ કોંગ્રેસના આગેવાનોએ ભાજપ સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરી ગુજરાત તેમજ કેન્દ્રની સરકાર ખેડૂતો વિરોધી હોવાની રજૂઆત સાથે આરોગ્ય બેરોજગારી સહિતના મુદ્દાઓ સંદર્ભે રોષ ઠાલવ્યો હતો. આ પ્રસંગે ધાનેરા શહેર કોંગ્રેસ પ્રમુખ હરિસિંહ રાજપૂત, જિલ્લા ઉપપ્રમુખ ઈશ્વરભાઈ ચૌધરી સહિત કોંગ્રેસના અન્ય કાર્યકરોએ રેલી યોજી ભાજપ સરકાર વિરુદ્ધ રોષ ઠાલવ્યો હતો. ધાનેરા શહેર કોંગ્રેસના પ્રમુખ આદરણીય હરિસિંહ રાજપૂતની આગેવાનીમાં ધાનેરા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિએ ખેડૂતોને થતા અન્યાય માટે એસડીએમ સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે. આજે ગુજરાતનો ખેડૂત ખૂબ દુઃખી છે અને ગુજરાતના ખેડૂતની વાત સરકાર સાંભળતી નથી. પોષણક્ષમ ભાવો મળતા નથી, ખાતરના ભાવો આસમાને ગયા છે અને કેન્દ્ર સરકાર પણ પડતા ઉપર પાટું મારતી હોય એમ 6,000 રૂપિયા વર્ષે આપવાની વાત કરી અને ખેડૂતોની મશ્કરી કરે છે. એના માટે અમે કોંગ્રેસના તમામ આગેવાનો ભેગા થઈ અને આ રાજ્ય સરકારના બહેરા કાને અમારી વાત અથડાય અને ખેડૂતોના માટે કંઈક ને કંઈક સરકાર સારું કાર્ય કરે અને ખેડૂતોની જે અત્યારે તકલીફો છે એ દૂર કરવા માટે સરકાર સક્રિયપણે કામે લાગે એવી અમે માગણી કરી છે. જો સરકાર ગુજરાતના ખેડૂતો, બનાસકાંઠાના ખેડૂતો અને ધાનેરાના ખેડૂતોની વાત નહીં સાંભળે તો ગાંધી ચિત્યા માર્ગે અમારે આંદોલન કરવાની ફરજ પડશે. અને છતો પણ જો આ સરકાર તો બેરી મૂંગી સરકાર છે અમારી વાત ન સાંભળે તો ન છૂટકે પણ ખેડૂતો રસ્તા ઉપર ઉતરી આવશે એની જવાબદારી સરકારની રહેશે. આજે ગુજરાતનો તાત જે ગુજરાતનું પૂરું કરે છે એ એટલો બધો દુઃખી છે જેના દુઃખની વાતો સરકાર સાંભળતી નથી. એના માટે અમારે અવારનવાર આવેદનપત્ર આપવા પડે છે અને આજે પણ અમે અમારા દુઃખો માટે, ખેડૂતોના દુઃખો માટે આ આવેદનપત્ર આપ્યું છે. બનાસકાંઠાના વાવ તાલુકાના ઢીમા ખાતે નવું બનેલું એસટી પિકઅપ સ્ટેન્ડ શોભાના ગાંઠિયા જેવું પુરવાર થઈ રહ્યું છે. ઢીમા ગામ ધરણીધર ભગવાનનું ધામ હોય સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે ઢીમા ખાતે નવીન પિકઅપ સ્ટેન્ડ બંધાયું છે. જો કે આ પિકઅપ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં વિલંબ નીતિ દાખવતા દર્શનાર્થી મુસાફરોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. ઢીમા ધરણીધર ભગવાનનું ધામ છે અને આ ધામ મિની દ્વારકા તરીકે ઓળખાતું હોય દર પૂનમે હજારો યાત્રાળુઓ દર્શન કરવા ઉમટી પડે છે. કેટલાક ભાવિકો પગપાળા પણ ઢીમા દર્શન કરવા આવે છે. ત્યારે આવા ભાવિકોને બેસવાની સારી સગવડ મળે તે માટે વિના વિલંબે આ પિકઅપ સ્ટેન્ડનું લોકાર્પણ કરાય તેવી માંગણી જોર પકડી રહી છે. થરાદ તાલુકાના દુધવા ગામમાં 2 જૈન મંદિરોમાં ચોરી કરનાર શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો છે. ગત મંગળવારે રાત્રે આ જૈન મંદિરના મુખ્ય દરવાજાનું તાળું તોડી 3 શખ્સો દેરાસરમાં પ્રવેશ કરી ભગવાનની મૂર્તિ અને મુગટ જેવા આભૂષણો અને ભંડારમાં પડેલી રોકડ રકમની ચોરી કરી ગયા હતા. આ બનાવની બુધવારે સવારે ગ્રામજનો અને જૈન અગ્રણીઓને જાણ થતા થરાદ પોલીસને જાણ કરાઈ હતી, જેથી પોલીસે ગામમાં દોડી જઈ મંદિરના સીસીટીવી ફૂટેજની મદદથી તપાસ હાથ ધરી હતી. મંદિરના સીસીટીવી કેમેરામાં 3 શખ્સો ચોરી કરતા આબાદ રીતે કેદ થઈ ગયા છે. આ બનાવથી ગામ અને જૈન સમાજમાં ભયની લાગણી ફેલાઈ ગઈ છે. બનાસકાંઠાના સુઈગામ તાલુકાની વધુ એક કેનાલમાં ફરી ગાબડું પડ્યું છે. સુઈગામ તાલુકાની ધનાળા માઇનોર કેનાલમાં 15 ફૂટ જેટલું મોટું ગાબડું પડતા હજારો લીટર પાણી વેડફાઈ ગયું હતું. આ કેનાલ તાજેતરમાં જ રિપેર કરાઈ હતી, છતાં સમારકામ બાદ તરત જ ગાબડું પડતા કોન્ટ્રાક્ટરની પોલ ખુલી ગઈ છે અને આ કેનાલના રિપેરિંગ પાછળ ખર્ચાયેલ નાણાંનો વ્યર્થ વેડફાટ થતાં જાગૃત નાગરિકોમાં રોષની લાગણી ફેલાઈ ગઈ છે. ડિસ્ટર તાલુકાના રાણપુર ગામની ગુલાબપુરા પ્રાથમિક શાળામાં નવા ઓરડા બાંધવાની માંગણીનો અંત આવ્યો છે. ગુલાબપુરા પ્રાથમિક શાળા ખાતે 45 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવેલા 5 નવા ઓરડાઓનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું હતું. ગુલાબપુરા પ્રાથમિક શાળામાં છેલ્લા ઘણા વર્ષોથી ઓરડાની ઘટ પ્રવર્તી રહી હતી, જેને પગલે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત નવા બંધાયેલા 5 ઓરડાઓનું ડિસ્ટ્રિક્ટના ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. હવે સમય છે વિરામનો, વિરામ બાદ જોઈશું. ફરી મોસમના બદલાયેલા મિજાજ વચ્ચે બનાસકાંઠામાં ઋતુજન્ય બીમારીઓમાં ધરખમ વધારો. છેલ્લા એક સપ્તાહમાં એકલી પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં જ ઋતુજન્ય બીમારીઓના 5,000થી વધુ કેસ નોંધાયા હોવાનો સિવિલ સર્જનો સ્વીકાર.
પાલંદુર કાતરીસા હાઈવે પર હિટ એન્ડ રનની વધુ એક ઘટનામાં બાઇક ટેન્કર સાથે અથડાયા બાદ ટેન્કર નીચે આવી ગયેલા બાઇક સવાર ઇસમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત. બાઇક ચાલકને પણ થઈ ગંભીર ઇજાઓ. ડીસાનું એરપોર્ટ શોભાના ગાંઠા જેવું હોય વ્યવસાય અર્થે મુંબઈ કે સુરત તરફ જવા આવવામાં વેપારીઓના સમયનો થાય છે વ્યર્થ વેડફાટ. ડીસા એરપોર્ટને ધમધમતું કરવામાં નેતાગીરીની નિષ્ફળતા સામે વેપારીઓમાં ભારે નારાજગી. તો જોતા રહો વીકેન્ડ ચેનલ. हमेशा ब्यूटी रहने के लिए हमारे पास है ब्यूटी जोन. ब्यूटी जोन जहां मिलेगी आपको एक साथ हर ब्रांडेड कंपनी की सारी कॉस्मेटिक प्रोडक्ट, स्किन केयर प्रोडक्ट, हेयर केयर प्रोडक्ट, ऑल ब्रांडेड परफ्यूम, हॉजियरी आइटम और ब्यूटी पार्लर के लिए ब्यूटी सलून मशीनरी एंड एसेसरीज. फर्स्ट फ्लोर बिजनेस वर्ल्ड शॉपिंग सेंटर जलाराम मंदिर के सामने डीसा. ब्यूटी जोन रखे आपको ही 10 फीट. નમસ્તે શૈલેષભાઈ. આવો આવો જિગ્નેશભાઈ. અરે પૂજા બેટા, મહેમાનો માટે ચા નાસ્તો લાવો. એ હા દાદાજી. અરે અમે તળેલું તો ખાતા જ નથી. આ સમોસા તો પૂનમ બ્રાન્ડના સરસિયા તેલમાંથી બનાવેલા છે. એટલે જ તો અમારા દાદાજી 70 વર્ષે પણ તંદુરસ્ત છે. વાહ, સમોસા ખરેખર સ્વાદિષ્ટ છે. હા, પૂનમ સરસ્યુ દાળ શાક અને અથાણામાં તો ખાસ વપરાય છે. વાહ, તો આપણા છોકરાઓની સગાઈ પાકી. કેમ બેટા, ડબલ ફિલ્ટર પૂનમ સરસ્યુ તેલ. હોલસેલ તથા રિટેલ માટે સંપર્ક કરો રાજ કોર્પોરેશન, શ્રી રામ ચોક, ગાંધી ચોક ની બાજુમાં. લેડીઝ માટે બ્રાન્ડેડ ટોપ, લેગીઝ, કુર્તા, બ્રાન્ડેડ છે જીન્સ અને ટી-શર્ટ સીમાર્ટમાં. જેન્ટ્સ ના છે જીન્સ અને ટ્રાઉઝર્સ ની દુનિયા. હવે બદલીએ ફેશન ની દિશા અને ચાલો સીમાર્ટ દિશા. સીમાર્ટ, સીમાર્ટ, સીમાર્ટ. અમારી સ્પેશિયલ ઓફર ફક્ત ₹999 માં 4 શર્ટ્સ અને ₹999 માં 3 જીન્સ. જેન્ટ્સ, લેડીઝ તથા ચિલ્ડ્રન વેર માં અદ્ભુત વેરાયટીઝ. વિઝિટ નાવ સી માર્ટ, ફુવારા સર્કલ ની બાજુમાં, બનાસ બેંક ની સામે, અપર ગ્રાઉન્ડ, સિટી શોપિંગ સેન્ટર, ડીસા. મોબાઈલ 9913916965 અને 9724010356. વીરા મદ, આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં, બનાસકાંઠામાં કાતિલ ઠંડીના દોર બાદ ઠંડીનું જોર ઘટ્યું હતું. જોકે આજે ફરી મોસમનો મિજાજ બદલાયો છે અને સવારથી જ ઠંડો પવન ફૂંકાવા માંડતા વાતાવરણ ઠંડુગાર બની ગયું છે. હાલ શિયાળો, ઉનાળો અને ચોમાસું એમ ત્રણેય ઋતુઓનો સંગમ થયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. ઋતુચક્રમાં થતા આવા આકસ્મિક ફેરફારની માનવજીવન ઉપર પણ અસર પડતી હોય છે. ખાસ કરીને બેવડી કે તેવડી ઋતુ જેવા માહોલમાં લોકો શરદી, ખાંસી અને ફ્લૂ જેવી ઋતુજન્ય બીમારીઓમાં સપડાઈ રહ્યા હોય, હોસ્પિટલો ઉભરાઈ રહી છે. પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં પણ દર્દીઓની લાંબી કતારો લાગી રહી છે. છેલ્લા કેટલાક દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો હતો અને તાપમાનનો પારો ગગડી જતા લોકો ઠંડીમાં ઠૂંટવાયા હતા. જોકે ટૂંકા ગાળા માટે ઠંડીએ વિરામ લીધા બાદ ફરી એકાએક વાતાવરણમાં બદલાવ આવતા લોકોના આરોગ્ય ઉપર પણ વિપરીત અસર થઈ રહી છે.
આ સિઝનમાં તાપમાનના પારામાં ચઢાવ ઉતાર ચાલુ રહેતા બાળકો ઉપરાંત યુવાનો અને વયસ્ક વ્યક્તિઓ પણ શરદી ખાંસી તેમજ ફ્લૂ જેવી બીમારીમાં સપડાઈ રહ્યા છે. હાલ પાલનપુરની ખાનગી હોસ્પિટલો ઉપરાંત સિવિલ હોસ્પિટલમાં પણ સારવાર અર્થે આવતા દર્દીઓની સંખ્યા વધી રહી છે અને સિવિલમાં દર્દીઓની લાંબી કતારો લાગી રહી છે. પાલનપુર સિવિલમાં છેલ્લા એક મહિનામાં જ સ્વાઇન ફ્લૂના 7-8 જેટલા કેસ નોંધાયા હતા, જે પૈકી 2 દર્દીઓના રિપોર્ટ પોઝિટિવ આવ્યા હતા. જો કે આ દર્દીઓને ત્વરિત સઘન સારવાર આપી દેવાતા આ દર્દીઓ સ્વસ્થ થઈ જઈ ઘરે પરત ગયા હતા. છેલ્લા એક સપ્તાહમાં પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં ઋતુજન્ય બીમારીઓના 5,000 કેસ નોંધાયા હોવાનો સિવિલ સર્જને પણ સ્વીકાર કર્યો હતો. અત્યારે ઋતુમાં જે બદલાવ આવી રહ્યો છે અને શરદીનું પ્રમાણ વધી ગયું છે, એના કારણે તાવ, ઉધરસ, શરદી એના કેસીસ થોડા વધી જવા પામ્યા છે અને એવા જે છીંકો આવવાની, ઉધરસ આવવાની અને એ જે ફ્લૂના કેસીસ કહેવાય છે એનો થોડો વધારો જોવા મળ્યો છે. અને અમારે ત્યાં લગભગ 700-800 ઓપીડી રોજની હોતી હોય, એમાં 500-600 જેવા આ શરદી ખાંસીના તાવના અને એના પેશન્ટ આવતા હોય છે અને એની ટ્રીટમેન્ટ અહીંયા બરાબર વ્યવસ્થિત રીતે ચાલી રહી છે. અને આના માટે પબ્લિકને પણ થોડી અવેરનેસ રાખવાની જરૂર છે કે આવા સંજોગોમાં જ્યારે પણ શરદી ખાંસીના લક્ષણો દેખાય તો તાત્કાલિક એની ટ્રીટમેન્ટ લઈ લેવાની અને જ્યારે પણ ઉધરસ કે છીંકો આવે ત્યારે રૂમાલ વડે અથવા હાથના પાછળના ભાગથી પ્રોટેક્ટ કરવાનું, જેથી એ કીટાણુ બીજી જગ્યાએ ના ફેલાય. અને જ્યારે પણ આવા લક્ષણો દેખાય તો ભીડભાડવાળી જગ્યાઓ પર જવાનું ટાળવું જોઈએ અથવા કોઈથી હાથ મેળવવાનું ને એનું ટાળવું જોઈએ, કેમ કે એના કારણે ચેપ ફેલાઈ શકે. અને વારંવાર હાથ અને મોઢું ધોવું એ હિતાવહ છે, કેમ કે એના કારણે આ વાયરસ ઓછા થઈ શકે છે. એના માટે અત્યારે થોડા સ્વાઇન ફ્લૂના પ્રમાણમાં પણ થોડો વધારો દેખાઈ રહ્યો છે અને એના માટે આપણે સિવિલ હોસ્પિટલમાં પૂરતી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. અલાયદો વોર્ડ એના માટે બનાવવામાં આવ્યો છે, 2 વોર્ડ છે, એક સસ્પેક્ટેડ કેસ માટે, એક પોઝિટિવ કેસીસ માટે. અને ત્યાં બધી સુવિધાઓ, વેન્ટિલેટરની, દવાઓની અને સ્ટાફની બધી સુવિધાઓ ઉપલબ્ધ છે, માસ્ક ને એ બધું. અને છેલ્લા આપણે જોવા જાઓ જાન્યુઆરી અને આ ફરવરીના 5-6 દિવસમાં અત્યાર સુધી 18 સસ્પેક્ટેડ કેસ સ્વાઇન ફ્લૂના એ આપણા ત્યાં દાખલ થયેલા. એમાંથી 13ના સેમ્પલ અમે સ્વાઇન ફ્લૂ માટેના સેમ્પલ જે અમદાવાદથી મોકલવામાં આવે છે એ મોકલવામાં આવ્યા હતા, 13માંથી 2 પોઝિટિવ આવ્યા છે, બાકી બધા 11 નેગેટિવ હતા. 2 પોઝિટિવ જે આવ્યા એ પણ ટ્રીટમેન્ટ સારી થઈ ગઈ, એમને સાજા થઈ ગયા અને એમને રજા આપી દેવામાં આવી છે. એલસીબી પોલીસે થરાદ નજીકથી વિદેશી દારૂ ભરેલ વધુ એક સ્કોર્પિયો ગાડી ઝડપી લીધી છે. ઇન્ચાર્જ જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચનાથી એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ પીએલ વાઘેલા તથા પ્રોબેશન પીએસઆઈ એનએન પરમાના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમ થરાદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળી હતી, જે દરમિયાન બાતમીના આધારે નાકાબંધી કરી મોટી પાવળ ગામમાં પિકઅપ સ્ટેન્ડ નજીક સ્કોર્પિયો ગાડીને આંતરિક તપાસ કરતા આ ગાડીમાંથી 1,29,600 રૂપિયાની કિંમતનું 1,296 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. એલસીબી પોલીસે આ કેસમાં 4,00,000ની ગાડી સાથે કુલ 5,29,600 રૂપિયાનું મુદ્દામાલ જપ્ત કરી આ મુદ્દામાલ થરાદ પોલીસના હવાલે કર્યો હતો. જો કે આ ગાડીમાં બેઠેલા થરાદના માલુપુર ગામના મેરાજભાઈ રામજીભાઈ રબારી અને સાચોર તાલુકાના હાડેતર ગામનો મેરસિંહ નારાયણસિંહ પુરોહિત ગાડી મૂકી નાસી ગયેલ હોય, આ બંને શખ્સો વિરુદ્ધ થરાદ પોલીસે ધોરણસરની ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર ખાતે રીસા હાઈવે પરની એરોમા ફેક્ટરી નજીક વધુ એક અકસ્માત સર્જાયો હતો. બાઇક અને ટેન્કર વચ્ચે સર્જાયેલ આ અકસ્માતમાં રોડ પર પટકાયેલા બાઇક સવાર મહેશભાઈ પરમાર પર ટેન્કરનું ટાયર ફરી વળતા ઘટના સ્થળે જ તેનું કરુણ મોત નિપજ્યું હતું, જ્યારે બાઇક ચાલક સબીરભાઈને ગંભીર ઇજાઓ થતાં તેને 108ની એમ્બ્યુલન્સ મારફત સારવાર અર્થે ખસેડાયો હતો. આ અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ અકસ્માત બાદ ટેન્કર ચાલક ટેન્કર મૂકી ભાગી ગયો હતો. ઉલ્લેખનીય છે કે આ સ્થળે વારંવાર અકસ્માતો સર્જાય છે અને વાહન ચાલકોના ભોગ લેવાય છે. ખાસ કરીને સર્વિસ રોડ પરથી હાઈવે રોડ ક્રોસ કરતી વખતે ભયાનક વળાંકમાં પૂર ઝડપે આવતા વાહનોના લીધે અકસ્માતની ઘટનાઓ બને છે, ત્યારે આ સ્થળે સર્જાતા અકસ્માતો નિવારવા હાઈવે ઓથોરિટી યોગ્ય કાર્યવાહી કરે તે ઈચ્છનીય છે. હવે ફરી સમજે વિરામનો વિરામ બાદ જોઈશું. ડીસાનું એરપોર્ટ શોભાના ગાંઠા જેવું હોય વ્યવસાય અર્થે મુંબઈ કે સુરત તરફ જવામાં વેપારીઓનો સમયનો થાય છે વ્યર્થ વેડફાટ. ડીસા એરપોર્ટને ધમધમતું કરવામાં નેતાગીરીની નિષ્ફળતા સામે વેપારીઓમાં ભારે નારાજગી.
તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. અક્ષરધામ ગ્રુપના પ્રથમ ચાર પ્રોજેક્ટની ભવ્ય સફળતા બાદ આપણા શહેર ડીસામાં અક્ષરધામ 5 જેમાં 3 અને 4 BHK લક્ઝરીયસ બંગલાની સાથે અત્યંત આધુનિક સુવિધાઓની સજ્જ, જેમ કે ક્લબ હાઉસ, મિની થિયેટર અને બીજું ઘણું બધું. આજે જ પધારો. અમારું સરનામું અક્ષરધામ 5 હોટલ ડિસન્ટની પાછળ ડીસા. કોન્ટેક્ટ નંબર 9249566003 અને 89805 57303. પલ્સ કલેક્શન લઈને આવ્યું છે સાડી, પાનેતર, ચણિયા ચોલી, લગ્નસરાની સાડીઓ અને બાંધણીનો તદ્દન નવો જ સ્ટોક. પલ્સ કલેક્શન, ચંદ્રલોક રોડ, ડીસા. એન્જલ સ્કૂલ, ડીસા. નર્સરીથી ધોરણ 12 સાયન્સ કોમર્સ સુધીની અંગ્રેજી અને ગુજરાતી માધ્યમની સંપૂર્ણ સ્કૂલ. હવા ઉજાસવાળા અને સ્વચ્છ ડિજિટલ ક્લાસરૂમ્સ, લાઇબ્રેરી, કમ્પ્યુટર લેબ, ફિઝિક્સ, બાયોલોજી અને કેમિસ્ટ્રી લેબની સગવડ, સ્કેટિંગ, આર્ચરી અને સેપક ટકરાવ જેવી રમતગમતની સુવિધાઓ, ડાન્સ, મ્યુઝિક એન્ડ મંથલી કોમ્પિટિશન્સ, સેકન્ડરી અને હાયર સેકન્ડરી સેક્શનમાં મંથલી મોટિવેશનલ પ્રોગ્રામ. સ્થળ એન્જલ સ્કૂલ, મહાલક્ષ્મી પાર્ક, પાટણ હાઈવે, ડીસા. એડમિશન ઓપન 15/2/2019 સુધી. એડમિશન ફોર્મ મેળવી લેવા. વિશ્વાસ ઓર્થોપેડિક ટ્રોમા એન્ડ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર, જે આપને આપે છે જીવનના દરેક તબક્કે જીવવાની સરળ રીત. જોઈન્ટ રિપ્લેસમેન્ટ બાદ આપ સાયકલિંગ, સ્વિમિંગ અને ડાન્સિંગ સરળતાથી કરી શકો છો. અકસ્માત કેસમાં તાત્કાલિક સારવાર માટેનું અદ્યતન ટ્રોમા સેન્ટર, જે આપને આપની સામાન્ય પ્રવૃત્તિમાં ઝડપથી પરત ફરવા માટે કટિબદ્ધ છે. હાઈટેક મોડ્યુલર ઓપરેશન થિયેટર સ્પેશિયલી ફોર જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી. આપની સેવામાં હાઈલી ક્વોલિફાઈડ એન્ડ એક્સપિરિયન્સ સર્જન ડોક્ટર પ્રવીણ ઠક્કર, ડોક્ટર અંકિત પઢિયાર, હાઈલી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ, નર્સિસ અને ફિઝિયોથેરાપિસ્ટ આપને શ્રેષ્ઠ માર્ગદર્શન આપવા માટે સમર્પિત છે. સ્થળ વિશ્વાસ ઓર્થોપેડિક હોસ્પિટલ, રિલાયન્સ પેટ્રોલ પંપની સામે, હાઈવે, ડીસા. ફોન નંબર 2827722221, મોબાઈલ નંબર 9424922. ભગવાન સ્વામિનારાયણે પૃથ્વી પર આવી ઉત્સવોને નવા સ્વરૂપે ઉજવવાની શરૂઆત કરી હતી. ત્યારથી સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા શાકોત્સવની ઉજવણી કરવામાં આવે છે. શાકોત્સવની ઉજવણી દરમિયાન સ્વામિનારાયણ સંપ્રદાયના લોકો ભેગા મળીને શાક બનાવે છે અને ભગવાનને ભોગ ધરાવ્યા બાદ આ શાકનું પ્રસાદ તરીકે વિતરણ કરે છે. આ ઉત્સવ પાછળનો હેતુ ભૂખ્યાને ભોજન મળી રહે તેવું છે. ત્યારે ડીસા તાલુકાના રાણપુર ગામ નજીક આવેલા શિવમ કોલ્ડ સ્ટોરેજ ખાતે યોજાયેલા આ શાકોત્સવ પ્રસંગે ગુજરાત વેર હાઉસિંગ કોર્પોરેશનના ચેરમેન મગનલાલ માળીએ પણ ખાસ ઉપસ્થિત રહી ભગવાનનો પ્રસાદ લઈ સંતોના આશીર્વાદ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં ડીસા BAPS સત્સંગ મંડળના સાધુ ઉત્તમ પ્રિયદાસ સ્વામી તથા સાધુ નિત્ય સેવાદાસ સ્વામીજીએ ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જે શાકોત્સવ થાય, એક વિશિષ્ટ પ્રકારના શાકોત્સવ થતા હોય છે અને દર વર્ષે ભગવાન સ્વામિનારાયણ આ રીતના ઉત્સવો કરતા હતા. એની પરંપરામાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પણ આ પ્રકારના ઉત્સવો કરે છે. અને અહીંયા આપણા ડીસા ખાતે આજે આ શાકોત્સવનું આયોજન થયું, એની અંદર 5000થી વધારે માણસો અહીંયા લાભ લેશે અને લગભગ 800 કિલો
બાજરીના રોટલા અને 500 કિલો રીંગણાનું શાક બનાવી અને બધાને અહીંયા એનો પ્રસાદ આપવાનો છે. સાથે સાથે ગોળ અને મરચાં અને પૂજ્ય સંતોની કથા વાર્તાનો લાભ પણ વિશેષ પ્રમાણમાં આપણને લાભ થવાનો છે. અમદાવાદથી પૂજ્ય ધર્મતિલક સ્વામી અને મહેસાણા મંદિરના કોઠારી પૂજ્ય ઉત્તમ પ્રિયભાઈ કરુણામૂર્તિ સ્વામી એ પણ પધાર્યા છે અને સત્સંગ સભાનો લાભ આપી રહ્યા છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આ ઉત્સવ શાકોત્સવ ઉત્સવ એમાં 5000 હરિભક્તોએ લાભ લીધો છે ને આ ઉત્સવ વર્ષો વર્ષ દિશાના આગને થઈ રહ્યો છે ને પારાયણ પણ દિશાના અંદર આગને થઈ રહી છે. એમાં ઓછામાં ઓછા 25000 હરિભક્તો લાભ લેતા હોય છે. આમ BAPS સંસ્થા દ્વારા વારંવાર વર્ષમાં 2-3 પ્રોગ્રામ મોટા પાયે થતા હોય છે ને બધા હરિભક્તો દિશાનગરના વાસીઓ બધા પણ લાભ લેતા હોય છે. બનાસકાંઠા જિલ્લો પછાત ગણાય છે. જિલ્લાની નબળી નેતાગીરીના કારણે જિલ્લામાં વર્ષો પહેલા બનેલું એરપોર્ટ બંધ કરી દેવાતા અત્યારે ઉત્તર ગુજરાતના વેપારી મથક ડીસા સહિત આસપાસના લોકોને ધંધાકીય અવરજવર કરવામાં કિંમતી સમય બગાડવો પડે છે, જેથી ડીસા સહિત આસપાસના લોકો ફરી ડીસાના એરપોર્ટને કાર્યરત કરવાની માંગ કરી રહ્યા છે. આ છે બનાસકાંઠા જિલ્લાનું ડીસા શહેર. 1 લાખ કરતા વધુની વસ્તી ધરાવતા ડીસા શહેરને ઉત્તર ગુજરાતનું વેપારી મથક તરીકે પણ ઓળખવામાં આવે છે. ડીસા જ્યાં વસેલું છે તે વિસ્તાર ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાનથી સંકળાયેલો વિસ્તાર છે અને આ આખા વિસ્તારનું કેન્દ્ર પણ ડીસા શહેરને માનવામાં આવે છે. ત્યારે ડીસા શહેરમાં વર્ષો પહેલાં હવાઈ સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી હતી. લગભગ 40 વર્ષ પહેલાં ડીસામાં અંબિકા એરલાઇન્સ નામની કંપનીએ કોમર્શિયલ ધોરણે હવાઈ સુવિધા શરૂ કરી હતી. આ એરલાઇન્સ મુંબઈથી અમદાવાદ જોધપુરથી અમૃતસર જતી હતી. તે સમયે એટલે કે લગભગ 40 વર્ષ પહેલાં પણ ડીસામાંથી દરરોજ અંબિકા એરલાઇન્સની ફ્લાઇટ ઉપડતી હતી અને પેસેન્જરો પણ મળી રહેતા હતા. તેમ છતાં નબળી સ્થાનિક નેતાગીરીના કારણે આ હવાઈ સુવિધા બંધ થઈ ગઈ હતી, જેના કારણે ઉત્તર ગુજરાતના વેપારી મથક માનવામાં આવતા ડીસા શહેર તેમજ સમગ્ર બનાસકાંઠા અને પાટણ મહેસાણા સહિત રાજસ્થાનના 4 જિલ્લાના લોકોને ધંધા અર્ધે લાંબી મુસાફરી કરવા માટે અમદાવાદ અથવા તો ઉદયપુર સુધી લાંબા થવું પડી રહ્યું છે. ડીસામાં એરપોર્ટ હોવા છતાં 6 જિલ્લાના લોકોને ના છૂટકે તેમનો કિંમતી સમય બરબાદ કરીને લાંબુ થવું પડી રહ્યું છે, જેના લીધે ડીસા સહિત આસપાસના વેપારીઓ પણ ઇચ્છી રહ્યા છે કે પછાત બનાસકાંઠા જિલ્લાનો જો વિકાસ સાચા અર્થમાં કરવો હોય તો અહીં તૈયાર થયેલા એરપોર્ટને એકવાર ફરી શરૂ કરવામાં આવે તો આ સરહદી જિલ્લામાં ધંધા રોજગારને નવા આયામ સુધી પહોંચાડી શકાય તેમ છે. ડીસા એરપોર્ટની માંગ વર્ષો જૂની છે અને આ ડીસા વેપારી એક વેપારીઓનું એક સ્થળ છે અને ઉત્તર ગુજરાતનું આ એક હબ ગણાય છે. આજુબાજુ મહેસાણા છે, પાટણ છે, રાજસ્થાનના ઘણા બધા ભાગ છે, જોધપુર સુધી અમારો ડીસાનો માલ જાય છે. વેપારીઓ અહીંયાથી બધા દિલ્હી અને બોમ્બે સાથે સંકળાયેલા છે અને અમારે જ્યારે પણ એરપોર્ટની જરૂર પડે ત્યારે અમારે અહીંથી અમદાવાદ જઈ અથવા ઉદયપુરથી ફ્લાઇટ પકડવી પડે. જો ડીસામાં એરપોર્ટ સારું થાય અને ઘણા સમયથી આ માગણી છે ને અમે માગણી કરીએ છીએ કે આ એસોસિએશન તરફથી હું માગણી કરું કે આ એરપોર્ટ ચાલુ થાય તો ડીસાનો વિકાસ થાય અને અમારા વેપારીઓને ઘણી બધી મુશ્કેલીઓનો હલ મળે એમ છે. ડીસામાં આવેલા એરપોર્ટને કેમ ફરી ચાલુ કરવું તે અંગે ડીસાના અન્ય વેપારીઓ પણ જણાવી રહ્યા છે કે ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા અને પાટણ તથા મહેસાણા સહિત રાજસ્થાનના લોકોને અત્યારે લાંબી મુસાફરી કરવા માટે અમદાવાદ અથવા તો ઉદયપુર સુધી લાંબા થવું પડી રહ્યું છે, જેના લીધે અહીંના લોકોનો કિંમતી સમય બગડી રહ્યો છે. ત્યારે જો ડીસામાં પણ હવાઈ સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવે તો ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લો અને પાટણ મહેસાણા સહિત રાજસ્થાનના 4 જિલ્લાના લોકોને સરળતાથી સમયનો બચાવ કરીને હવાઈ મુસાફરીનો લાભ મળી શકે છે. ડીસા એટલે બટાકા નગરી, બનાસકાંઠાનું વાડ કહેવાય, ઉત્તર ગુજરાતનું ખાસ ડીસા કહેવાય. ત્યારે ડીસાનું જે એરપોર્ટ જે છે ઘણા વર્ષોથી બંધ પડ્યું છે ત્યારે મારી ખાસ નમ્ર અરજ છે મોદી સાહેબને, નરેન્દ્ર મોદી સાહેબને, કે ડીસા એક ઉત્તર ગુજરાતનું હાડ છે અને આજુબાજુ રાજસ્થાનની બોર્ડર આવેલું છે અને આજુબાજુ થરાદ, વાવ, ધાનેરા, ભીલડી ઘણા બધા ગામડા લાગે છે. ત્યારે ડીસાને એરપોર્ટ શુદ્ધ અને એકદમ વ્યવસ્થિત રીતે ચાલુ કરે અને એરપોર્ટ માટે જો ફ્લાઇટમાં જવું હોય મુંબઈ ગમે ત્યાં તો અહીંથી અમદાવાદ જવું પડે અને અમદાવાદનો ખૂબ ટાઈમ બગડતો હોય છે. ત્યારે ડીસામાં અગતન સુવિધાવાળું એરપોર્ટ ચાલુ થાય એવી અમારી ડીસાના નગરજનોની વતી મારી માંગ છે કે મોદી સાહેબ જે અત્યારે નવી નવી ટેકનોલોજી વિકસાવી રહ્યા છે એ કોઈપણ ગામને અત્યારે અગતન સુવિધાવાળું કરે છે. ડીસામાં રેલવેની પણ સુવિધા નથી ત્યારે જે એરપોર્ટ જે બંધ છે તાત્કાલિકમાં તાત્કાલિક એરપોર્ટ ચાલુ થાય એવી અમારી ડીસાની માંગ છે. ખાસ વિશેષ મોદી સાહેબને મારું નમ્ર અરજ છે મારી. એવું નથી કે ડીસામાં આવેલા એરપોર્ટ પર હવાઈ મુસાફરી સુવિધા માટે કોઈ રજૂઆત કરવામાં આવી હોય,
પરંતુ નબળી સ્થાનિક નેતાગીરી દ્વારા આ બાબતે કોઈ જ ધ્યાન આપવામાં આવ્યું નથી. જેના લીધે ડીસામાં એરપોર્ટ બાંધવામાં આવેલું હોવા છતાં લોકોને હવાઈ મુસાફરીનો લાભ મળી શક્યો નથી અને સ્થાનિક વેપારીઓને પોતાનો કિંમતી સમય બગાડીને લાંબી મુસાફરી કરવા માટે અમદાવાદ અથવા તો ઉદયપુર સુધી લાંબા થવાની ફરજ પડી રહી છે. બનાસકાંઠા ઉદ્યોગ સેલના કન્વીનર તરીકે મારે ઘણા જ વેપારીને ઉદ્યોગપતિઓને મળવાનું થાય છે ત્યારે તેમની સૌથી મોટી રજૂઆત આ હોય છે કે ડીસાની અંદર એરપોર્ટ હોવું જોઈએ, કારણ કે ઉદયપુર અને અમદાવાદ આ બંને એરપોર્ટ ડીસાથી નજીક કહેવાય તો બંને 150 કિલોમીટરથી વધારે દૂર છે. તો જો ડીસામાં તાત્કાલિક એરપોર્ટ ચાલુ થાય તો બટાકાના જે વેપારીઓ અહીંયા આવે છે, બીજી પણ ખરીદીઓ માટેના વેપારી આવે છે, અને અહીંયાથી જે પશ્ચિમ રાજસ્થાન છે, ઝાલોર, ભીલમાલ, બાડમેર, જેસલમેર ત્યાં સુધીના લોકો જે અહીંયા આવે છે, તેમને મદ્રાસ, બેંગ્લોર, હૈદરાબાદ જવું હોય અને જે મોટી સંખ્યામાં લોકો ત્યાં રહે છે એમને ખૂબ જ સુખ અને સગવડ મળી રહે એના માટે ઝડપીમાં ઝડપી ચાલુ થાય એવી દરેક લોકોની લાગણી છે. હા, આ બાબતમાં મેં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબને રૂબરૂ મળીને પણ વાત કરી હતી, એમને મેં લેટર પણ લખ્યો છે, બીજી પણ સામાજિક સંસ્થાઓ લેટરો લખીને એમના પાસે માગણી કરેલી છે, એમને ટૂંક સમયમાં એક મિટિંગ લીધી હતી એમના અધિકારીઓની અને એના એજન્ડામાં પણ આ વિષય લઈ લીધો છે. ટૂંક સમયમાં તેઓ ડીસામાં એરપોર્ટના ચાલુ કરવા માટેના જે લાગતા વળગતા અધિકારીઓ છે તેમને લઈને અહીંયા મિટિંગ પણ કરવા માટે આવનાર છે. એ બાબતમાં એક ખોટી દર વખત અફવા ચાલુ થાય છે, કારણ કે એરપોર્ટ પાસે પૂરતી જમીન છે, જેટલી જમીન જોઈએ તેના કરતાં વધુ જમીન છે, કારણ કે પહેલાં અહીંયા ફ્લાઇટ ચાલતી જ હતી, એ વખતે પણ વધારે જમીનની કોઈ જરૂર હતી જ નહીં અને ફ્લાઇટ અવર જવર કરતી જ હતી, તો એવું કંઈ હાલ થનાર નથી, માટે આ આનંદનો વિષય છે, આવું કોઈને ગભરાવાની જરૂર નથી. આજે હવાઈ મુસાફરી છે એ રેલવેની મુસાફરી બરાબર થઈ ગઈ છે અને આજે હૈદરાબાદથી અહીંયા કોઈને અર્જન્ટ આવવું હોય, કોઈના ઘરે સુખ દુઃખનો પ્રસંગ બની ગયો અને 48 કલાક થાય, ગાડી લઈને આવે તો 50 કલાક થાય, પ્લેનમાં 2 કલાકમાં આવી શકે છે, તો ખૂબ જ મોટો ફાયદો થઈ શકે તેમ છે, સમય અને નાણાંનો બંનેનો બચાવ થઈ શકે તેમ છે. તાજેતરમાં ડીસા ખાતે ફ્લાયઓવર બ્રિજના ખાતમુહૂર્ત પ્રસંગે પધારેલા કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ પણ જાહેર મંચ પરથી કબૂલાત કરી હતી કે કોઈપણ શહેર કે વિસ્તારનો વિકાસ તે વિસ્તારની પરિવહન સુવિધા પર નિર્ભર હોય છે. વિકાસ જો કોઈ રાજ્ય કે કોઈ દેશે પ્રગતિ કરવી હશે તો એ રાજ્ય કે દેશની અંદર રોડ સારા હોવા જોઈએ, એર કનેક્ટિવિટી એરપોર્ટ સારા હોવા જોઈએ, રેલવે કનેક્ટિવિટી સારી હોવી જોઈએ, બંદરો સારા હોવા જોઈએ. ડીસા શહેરની જનતા વર્ષોથી વેપાર ધંધા સાથે સંકળાયેલી છે અને તેના લીધે તેમને ધંધા રોજગાર માટે અમદાવાદ અથવા તો ઉદયપુર સુધી લાંબા થવું પડી રહ્યું છે, જેથી હવે ડીસાના વેપારીઓ પણ આ લાંબી મુસાફરીથી કંટાળીને ડીસા છોડીને અમદાવાદ જેવા શહેરોમાં સ્થાયી થઈ રહ્યા છે, ત્યારે ડીસાની વેપારી મથક તરીકેની ઓળખ પણ ભૂસાવા માંડી છે. હવે જો સરકાર ખરેખર ડીસાની વેપારી મથક તરીકેની છાપને જીવંત રાખવા માંગતી હોય તો ડીસા એરપોર્ટને ફરી શરૂ કરાવે તો જ બનાસકાંઠા જિલ્લાના પછાતપણાને દૂર કરવામાં સફળતા મળશે. ડીસા શહેરની મધ્યમાં આવેલું હવાઈ મથક વર્ષો પહેલા કાર્યરત હતું, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી નબળી નેતાગીરીના કારણે આ હવાઈ મથક બંધ થઈ ગયું છે. તો બીજી તરફ વાત કરીએ બનાસકાંઠા જિલ્લામાં આવેલા ડીસા શહેરની, તો ડીસા શહેર ઉત્તર ગુજરાતનું મુખ્ય વેપારી મથક તરીકે ઓળખવામાં આવે છે અને અહીંના વેપારીઓને ધંધા અર્થે લાંબી મુસાફરી કરવા માટે અમદાવાદ અથવા તો ઉદયપુર જવું પડતું હોય છે અને ત્યાંથી ફ્લાઇટની સુવિધાનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા સહિત આસપાસના વિસ્તારના વિકાસ માટે ડીસામાં આવેલા હવાઈ મથકને એકવાર ફરીથી ધમધમતું કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લા સહિત પાટણ, મહેસાણા અને રાજસ્થાનના 4 જિલ્લાઓને તેનો લાભ મળી શકે તેમ છે. આ ઉપરાંત આ વિસ્તારોનો વિકાસ પણ ઝડપી બનાવી શકાય તેમ છે. અતુલ પટેલ સાથે બીકે ન્યૂઝ ચેનલ માટે હરેશ ઠાકોર. હવે એક નજર આજના સોના ચાંદીના ભાવ ઉપર. સોના ચાંદી બજારમાં આજે ભાવમાં ઘટાડો નોંધાયો હતો. આજે એક તોલા સોનાનો ભાવ 75 રૂપિયા ઘટીને 33,625 રૂપિયા રહ્યો હતો, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 100 રૂપિયા ઘટીને 40,150 રૂપિયા રહ્યો હતો. એ જ રીતે 1 કિલો રૂપાનો ભાવ પણ 100 રૂપિયા ઘટીને 39,950 રૂપિયા રહ્યો હતો. છેલ્લે જોઈએ આજના ગંજબજારના ભાવ. ડીસા ગંજબજારમાં આજે એરંડાના ભાવ 961 થી 971 રૂપિયા રહ્યા હતા, જ્યારે રાયડાના ભાવ 710 થી 723, મગફળીના 780 થી 851, ઘઉંના 402, બાજરીના 385 થી 395, ગવાના 791 થી 801, રચકા બાજરીના 483 થી 488, તેમજ રાજગરાના ભાવ
1070 થી 1170 રૂપિયા રહ્યા હતા. ડિસાગંજ બજારમાં આજે એરંડાની 590 બોરીની આવક થઈ હતી, જ્યારે રાયડાની 86, મગફળીની 260, ઘઉંની 8, બાજરીની 626, ગવાની 29, રચકા બાજરીની 138 તેમજ રાજ્યગ્રાની 70 બોરીની આવક થઈ હતી. સમાચાર અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. લાખણી ખાતેના ખરીદ કેન્દ્ર પર ટપકાવાળી મગફળીની ખરીદી બંધ કરાતા વિફરેલા ખેડૂતોએ મગફળી ભરેલા વાહનોનો મામલતદાર કચેરી આગળ ખડકલો કરી દઈ ઠાલવ્યો રોષ. જો કે લાખણીના મામલતદાર અને દિયોદરના ધારાસભ્યની મધ્યસ્થી બાદ મામલો માંડથાળે પડતા હશકારો. ફરી મોસમના બદલાયેલા મિજાજ વચ્ચે બનાસકાંઠામાં ઋતુજન્ય બીમારીઓમાં ધરખમ વધારો. છેલ્લા એક સપ્તાહમાં એકલી પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં જ ઋતુજન્ય બીમારીઓના 5000થી વધુ કેસ નોંધાયા હોવાનો સિવિલ સર્જનનો સ્વીકાર. પાલનપુર ખાતે ડીસા હાઈવે પર હિટ એન્ડ રનની વધુ એક ઘટનામાં બાઇક ટેન્કર સાથે અથડાયા બાદ ટેન્કર નીચે આવી ગયેલા બાઇક સવાર ઇસમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત. બાઇક ચાલકને પણ થઈ ગંભીર ઇજાઓ. ડીસાનું એરપોર્ટ શોભાના ગાંઠા જેવું હોય વ્યવસાય અર્થે મુંબઈ કે સુરત તરફ જવામાં વેપારીઓના સમયનો થાય છે વ્યર્થ વેડફાટ. ડીસા એરપોર્ટને ધમધમતું કરવામાં નેતાગીરીની નિષ્ફળતા સામે વેપારીઓમાં ભારે નારાજગી. તો આ હતા આજના બીકે ન્યૂઝ. નવા સમાચારો સાથે આવતીકાલે મળીશું. ત્યાં સુધી રજા આપશું. નમસ્કાર.